તો આજે અપાયેલા ભારત બંધને પગલે રાજ્યસભાના સાંસદ શંભુપ્રસાદ ટુંડિયાએ એટ્રોસિટી એક્ટને લઈને ઝી 24 કલાક સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે જણાવ્યું કે સરકાર દલિતોની સાથે જ છે. પીએમ મોદીએ પ્રથમવાર સંસદમાં આવતા જ દલિતોના રક્ષણની વાત કરી હતી. 2016માં એટ્રોસિટી એક્ટ કડક કર્યો અને આજે સરકારે સુપ્રીમમાં રિવ્યૂ પિટિશન ફાઇલ કરી. સાથે જ તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર નિશાન તાકતા જણાવ્યું કે રાહુલનું ડીએનએ તપાસવાની જરૂર છે. સાથે તેમણે શાંતિની પણ અપીલ કરી છે. એક્ટને લઈને ભારત બંધનું એલાન અને ગુજરાત સહિત ઉત્તર ભારત બળી રહ્યું છે. સમગ્ર મુદ્દે વાત કરવા માટે આપણી સાથે ગુજરાતથી રાજ્યસભા સાંસદ શંભુપ્રસાદ ટુંડિયા છે, તેમની સાથે જ વાત કરીશું. ગુજરાત તો બળી જ રહ્યું છે પણ ઉત્તર ભારત બી બળી રહ્યું છે. સરકાર મોડી નહીં પડી રિવ્યૂ પિટિશનમાં? રિવ્યૂ પિટિશનનો જ્યાં સુધી પ્રશ્ન છે ત્યાં સુધી સરકારે સમયસર પોતાના પગલાં લીધા છે અને સરકારની કટિબદ્ધતા અને પ્રતિબદ્ધતા જે દલિત સમાજ, વંચિત અને શોષિત સમાજ સાથે છે, એ આદરણીય પ્રધાનમંત્રીજીએ જ્યારે સંસદમાં પહેલી વખત પગ મૂક્યો ત્યારે એમણે કહ્યું હતું કે મારી સરકાર શોષિત, પીડિત અને વંચિતોની સમર્પિત સરકાર છે. અને એ પગલે ચાલતા માનનીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ 2016માં પહેલી વખત સંસદ ભવનમાં એટ્રોસિટીને કડક કરવા માટે 3 દિવસ સુધી ચર્ચાઓ કરી અને જેટલી પણ બાબતો છેલ્લા આઝાદીના આટલા વર્ષો પછી ક્યારેય કડક અમલીકરણ નહોતું એ પ્રકારના સુધારા સાથે નવા એમેન્ડમેન્ટ લાવી અને એટ્રોસિટીની કલમને મજબૂત કરી છે. ત્યારે સરકારની એ કટિબદ્ધતા છે અને એ કટિબદ્ધતાને પગલે ચાલતા ચાલતા જે સુપ્રીમ કોર્ટે ટિપ્પણીઓ કરી છે એના ઉપલક્ષમાં સરકારે આજે નિર્ણય લીધો છે કે રિવ્યૂ પિટિશન કરી અને એ યાચિકા દાયર કરવી અને આજે કરી છે. લાગશે સુપ્રીમ કોર્ટ પોતાના જે ગાઈડલાઈન છે, દિશા નિર્દેશ છે, એ પાછું ખેંચશે? હવે કાયદો બનાવવો એ સંસદનો દાયરો છે. કાયદા પર નિર્ણયો જાહેર કરવા, જજમેન્ટ આપવા એ ન્યાયતંત્રનું કામ છે. એક પોલિટિક્સ ચાલી રહી છે સમગ્ર મામલે. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને કહ્યું કે RSS BJPનું ડીએનએ જ છે કે જે દલિતોને ભારતીય સમાજમાં સૌથી નીચે રાખે છે. બીજી તરફ માયાવતીએ પણ કહ્યું, BSP તરફથી ટ્વીટ કરવામાં આવ્યું કે દલિત મહિલાનો અગર રેપ થાય છે તો તેને પહેલાં DSP પાસે તપાસ કરાવવા જવાની અને ત્યારબાદ તે બળાત્કારના આરોપીની ધરપકડ કરવાની. એ જે સ્ટેટમેન્ટો છે, એ જે સુપ્રીમ કોર્ટે જે ટિપ્પણીઓ કરી છે એના પર એ ટિપ્પણીઓ આપે છે. વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે 2016માં જે કાયદો બનાવ્યો છે એટ્રોસિટીનો કડકમાં કડક, એની અંદર આજ સુધી નહોતી એવી બાબતોને સંમિલિત કરવામાં આવી છે અને એ કાયદો આજે પણ અમલમાં છે. કોઈ એક ટિપ્પણીના આધારે જ્યારે રાજકીય પક્ષો પોતાની અલગ અલગ મૂલવણી, કોંગ્રેસ હોય કે બસપા હોય કે અન્ય પક્ષો હોય, જે પોતાની મૂલવણીઓ કરી રહ્યા છે, ત્યારે હું એ કહીશ કે દલિતોના ઉત્પીડનનો પ્રશ્ન, દલિતોની સાથે થતા તમામ પ્રકારના દુર્વ્યવહારો, પહેલાં તો એ બાબતોની હું સખત શબ્દોમાં નિંદા કરું છું કે દલિતો સાથે થતા આવા ગેરવ્યાજબી વ્યવહારો, એની સાથે અમાનુષીય વ્યવહારો જે થાય છે એની સખત શબ્દોમાં નિંદા કરું છું અને દેશના, પૂરા દેશના દલિત સમાજ સાથે અમારી બધાની હૃદયપૂર્વકની લાગણીઓની અભિવ્યક્તિ કરું છું. જ્યારે કોઈ પણ બાબતની અંદર કોઈ ટિપ્પણીઓ કરવામાં આવે છે ત્યારે કોઈ વ્યક્તિએ આંગુલી નિર્દેશ કરતાં પહેલાં એ વિચારવું જોઈએ કે આમ આંગળી કરતાં પહેલાં 3 આંગળી એના પર થાય છે. રાહુલજી બોલતા હોય તો મારે કહેવું છે કે છેલ્લા 60 વર્ષમાં સર્વાધિક સમયની અંદર કોંગ્રેસના શાસનકાળમાં દલિતોની જે દુર્દશા હતી એ કહી શકાય એવી નથી, વર્ણવી શકાય એવી નથી. દલિતોની દુર્દશા કોંગ્રેસના કાર્યકાળમાં સામૂહિક હત્યાકાંડો થયા છે, સામૂહિક બળાત્કારો થયા છે. કોંગ્રેસના એક સમયના પ્રદેશ અધ્યક્ષજીએ ગુજરાતના એના બાળકોએ જેના પરિણામે પૂરા ગામને એક ગામમાંથી બીજા ગામમાં હિજરતો કરવી પડી છે. આજ સુધી એ દલિતો ન્યાયથી વંચિત છે. અને જ્યારે કોઈ ટિપ્પણી કરે છે કે ભાજપના DNAમાં આ બધું છે, તો મારે કહેવું છે કે DNA તો એમનું તપાસવાની એમણે જરૂર છે કે એમણે ભૂતકાળની અંદર દલિતો સાથે કેવો દુર્વ્યવહાર કર્યો છે. તો પણ તેમણે કહ્યું દલિત સમુદાય શાંતિપૂર્વક પોતાની માંગ કરે, રસ્તા પર ઉતરે, પણ શાંતિપૂર્વક રીતે, કોઈ પણ પ્રકારની હિંસા ના ફેલાવે. દિલ્હીથી કેમેરા પર્સન સંજીવ સાથે તેમ મિટલાની.